મિત્રો, આ છે તુષાર દાદા, જે તેમના પત્ની સાથે ઘણા વર્ષોથી એકલા રહે છે અને ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે અને બા નાનું મોટું કામ કરીને ઘર ખર્ચ માટે દાદાને મદદ કરે છે. અને કોરોના સમયમાં દાદાને પગે કૂતરું કરડી જતા તેમના પગની હાલત ખૂબ જ ખરાબ છે અને પગમાં ઈજા હોવાથી ચાલવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે છે અને જીવન કઈ રીતે જીવવું તેના વિચારો આવ્યા કરે છે. તો અમારી ટીમ તેમની મદદે પહોંચી છે. તો આવો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું નામ છે દાદા? તુષારભાઈ રામજીભાઈ મારવાડી. અચ્છા. બાનું નામ? વીરુબેન તુષારભાઈ મારવાડી. કેટલા ટાઈમથી અહીંયા રહો છો? અમે લગભગ 12 વર્ષથી. 12 વર્ષથી રહો છો. હા. શું થયું પગમાં? મને કૂતરું કરડ્યું, એમાં ઓપરેશન કર્યું. હા. એલજીમાં ઓપરેશન થયું, ત્યાં ચીરા કરી નાખ્યા. અચ્છા. હજી સુધી 1.5 વર્ષ મટ્યું નથી. 1.5 વર્ષથી આવું ને આવું છે. અને ઘર પરિવાર કઈ રીતના ચલાવો તમારે અત્યારે? બંને એકલા રહો? હા, બંગલાનું કામ કરે. ઘરનું નીચે છે, લાઇટ બિલને ભરી નાખે અને હું ભીખ માંગુ. ભીખ માંગવા જાઉં છું? કાંઈથી સર, શાકભાજીથી માણી અચ્છા આપી દે મને. આવું ફરું માર્કેટમાં તો શાકભાજી આપી દે. રોશો નહીં, તમે અમે તમારી મદદ કરવા માટે આવ્યા છે. કલરકામવાળો પેન્ટર જુઓ, કોઈ કામ નથી આવતું. રોશો નહીં દાદા, કામ નથી આવતું મને. કશો વાંધો નહીં, અમે લોકો અત્યારે તમારી મદદ કરવા માટે આવ્યા છીએ. અને અમે વચ્ચે બેનના ઘણા ફોન આવ્યા હતા તમારા માટે, પણ અમે બહારગામ હતા અને અમારે કેવું છે, આખા અમદાવાદમાં બધી જગ્યાએ જવું પડે એટલે અમે બી પહોંચી ના શકીએ. એટલે બેનને મેં એકવાર માર્કેટ લઈ ગયો, 10 રૂપિયાની ડુંગળી અપાવો બેન, મારી ઓળખાણ થઈ. મેં કહું આવકારો લઉં છું તો કે હું દક્ષિણી. એકવાર ફરી પાછો બેઠો હતો એમના જ ઘર આગળ માંગતો હતો, ત્યાં ઓળખી ગયા મને. તમારા સંતાન નથી અત્યારે? 3 બેબીઓ હતી. બેને તો સમૂહમાં મેં પરણાઈ ને એકને ખર્ચો એમને સામેવાળાએ આપ્યો હતો તો ઘરે પરણાઈ. એક અમારે પહેલું પરણાવવાનું છે તો અમે ખર્ચો આપીશું તો તમે કે ઘરે કરો કે. તો એમણે ખર્ચો આપ્યો ને ઘરે પરણાઈ નાનીને. એ લોકો તમને નથી સાચવતા અત્યારે? સાચવે છે, રેશનિંગના ઘઉં મોકલે છે, બધી રીતે સાચવે છે. 12 મહિના થોડી અપનાચવે. બેબી છે તો આણંદથી બિચારી ચોખા મોકલે, એવું મોકલે છે. એટલે ચાલે છે આમ. પણ પછી આ બિલ ભરવાનું ના. હા, એટલે નાના મોટા ખર્ચા તો હોય. દવા તમારે આ દાદાને અત્યારે વાગ્યું છે એટલે એનો ખર્ચો ને બધી રીતે છે. 200 રૂપિયાની ગોળીઓ. તે મારી બેન જોઉં તે મને 100 રૂપિયા ભાઈ 100 રૂપિયા ડેટોલની બાટલી બધું ખાલી. શું કરવાનું મારે? ચાલો, કોઈ બિચારા કોણ આપે? રોજ થોડી હાલે આપણને દવા લઈને. ના, સાચી વાત. રોજ તો કોઈ ના હાલે. મારી એક બેન છે એને એ વિધવા છે તો એનો ઘરવાળો ઓફ થઈ ગયો છે રાજસ્થાનમાં. એ બિચારી છોકરીઓ જોડે રહે છે. એ રાજસ્થાનથી છોકરી અહીંયા કમાવા આવી છે તો 10 ઘરોના કામ કરે છે. તો એ છોકરી 10 ઘરના કામ કરે છે ને મારી બેન ઘરનું કામ કરે છે. તો છોકરીઓને દયા આવે ને તો હું ત્યાં જાઉં તો મારી બેનની છોકરીઓ મને 100 રૂપિયા આપે, ચોખા હાલે, આ હાલે. તો અત્યારે ડૉક્ટર શું કહે છે પગ માટે? એમ કે છે તમે ડ્રેસિંગ ઘરે કરું છું અને દવા લખીને આપેલી છે બધી ટ્રીટમેન્ટ. દવા તો લો છો ને તમે? દવા બધી છે પણ ના ના, કશો વાંધો નહીં, બેસો કશો આપણે. ના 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 ના, કંઈ જોવું નથી અમારે, કંઈ વાંધો નહીં. એ એલજીમાં 3 જ દાડે એમને ડ્રેસિંગ આમ પેલા ઘસીને ડ્રેસિંગ કરતા હતા. ખૂનની આમ પિચકાલીઓ મારે ને આમ દુખે ને એટલે એમને પહેલી જ વાર આ થયું
એટલે એમને સહન ના થયું તો ત્રીજે જ દાડે કે હું તો ઘેર જ જાઉં. મને સાહેબ કે આટલો બેરો કરીને પછી મને કરો તો કે એવું બધું ના થાય કે તે આમ જ થાય કે આમ જ થાય. એ કોરોના આવી ગયું ને પણ પછી કોરોના આવી ગયું એટલે આ ભાગ ચલાય છે ખરી કે નથી ચલાતું? ચાલે, થોડું થોડું ચાલે. ચાલે એટલે પણ એટલું બહુ સ્પીડથી નહીં ચાલે, ધીમે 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 ધીમે. પરવું વ્યસન કઈ નથી ને? વ્યસન નથી કરતા? કેસરની બીડી છે. અચ્છા, કશો વાંધો નહીં. અમે લોકો આવીએ રાશન કીટ લઈને. અત્યારે તમને હરેક મહિને બનશે ત્યાં લગી કોશિશ કરીશું, ત્યાં લગી તમને રાશન કીટ આપીશું. અને તમારા મદદ માટે કોઈ તૈયાર થશે તો અમે નાની મોટી મદદ કરીશું. અત્યારે અમે તમને રાશન કીટ આપીએ છીએ. આવીએ 5-10 મિનિટ. દાદા, બોલ. આ મહિનાની રાશન કીટ છે અચ્છા, જે અમને નૈનાબેન ઠક્કર છે, હરેક મહિને નાના મોટા ફેમિલી માટે અમને મદદ કરે છે, બરાબર. તેમને વિડીયોના માધ્યમથી એક આશીર્વાદ આપી દો કે આ તમને ઘરે મોકલાવી છે એમના તરફથી. અમે એનું માધ્યમ બન્યા છીએ. આશીર્વાદ આપી દો એમને. બેનને આભાર, એટલું અમને મદદ કરે છે, બરાબર. એટલું અમને આમ હા, સહારો આપે એટલું બહુ. બસ. જય શ્રી ને કૃષ્ણ. એવા લોકોના હિસાબે અમે લોકો તમારા સુધી પહોંચીએ છીએ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું તો ભગવાન એને લાંબી ઉંમર આપે. હા, અને સુરતની અંદર પોપટભાઈ ફાઉન્ડેશન ચાલે છે. એ હર મહિને અમને 35 ફેમિલી માટે મદદ કરે છે. અને એમના સાથ સરકારથી અમે તમારા લોકો સુધી પહોંચીએ છીએ. અત્યારે અમદાવાદના જેટલા પણ તમારા લોકોના કોન્ટેક્ટ થાય છે અમને પોપટભાઈ ફાઉન્ડેશન તરફથી થાય છે. અને આવા ડોનરો છે અમને હર મહિને રાશન કીટ આપે એટલે અમે તમને ખાલી આપવા માટે માધ્યમ બન્યા છીએ, બરાબર. બરાબર. હું તો હાલમાં કહું કે હું કંઈક મહેનત કરી શકું પણ નીચે બેહું તો ઊભું નહીં ના, થવાતું. હવે ઉંમર થાય એટલે કામ ક્યાંથી ઘરમાં થાય? નીચે બેહું ને વાસણ કરવા કે કપડાં તે એક સીડીમાં આ બેનને પૂછો, સીડી આગળ જઈને પેલી પાઇપ પકડીને ઊભી થઉં છું. વા છે પગમાં, અહીંયા બે ઘૂંટણ. આ બે જ લઈ જાય. સવારે ઉઠું બે તો ઊભું જ પગમાં નથી વાહ. થવાતું. આ હાથે પગ આ બધું આજુ આ બધા સોજા આવી ગયા છે તો ધીમે ધીમે કરું છું. ના, કશો વાંધો નહીં કે નહીં. મને શોખ નથી થતો બેસી ના, ના. કેમ કે આખી જિંદગી કામ કોઈને ના કરેલું થાય છે. બા, અત્યારે કોઈને શોખ ના થતો હોય, કોઈ જોડે મદદ માંગવા માટે, પણ શું કરીએ, પરિસ્થિતિ ઘરે અત્યારે એવી છે. બેઠા ટાઈમ નહીં જતો. કેટલુંક બેહી રહેવાનું પણ કંઈક કામ મળતું હોય તો આપણે કામ કરીએ. અત્યારે કોરોના હિસાબે સારા લોકોની નહીં પરિસ્થિતિ કે ખરાબ ઘરે થઈ ગઈ. બેઠા કંઈક કામ આપતા હોય તો હું સીવાનું કે કંઈક કરું એમ. પહેલા ગોદડીઓ કરતી હતી, હવે નીચે બેના આ હાથ નીચે જાય નહીં એટલે હવે ગોદડીઓ કરવાનું બંધ કરી દીધું. કંઈ નહીં, કશો વાંધો નહીં, બરોબર. અત્યારે તમને રાશન કીટ આપીએ છીએ. બસ અમને બી આશીર્વાદ આપજો કે અમે લોકો આ તમારા લોકો સુધી પહોંચીએ. ચોક્કસ. ના ભગવાન કરીને હું તો બસ. કહું તમે બહુ આશીર્વાદ આપે મને. અમારા જેવાનું આમ મદદ કરો છો એમાંય આભાર છે. સારું, વાંધો નહીં. ચલો મિત્રો, તમે જેમ જોઈ રહ્યા છો તેમ બા અને દાદા એક નાની રૂમમાં અને રસોડામાં રહે છે અને ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. કૂતરું કાઢ્યું હતું અને પોતે ભીખ માગીને બા અને દાદા પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો આ ઉંમરે પણ પોતે નાની મોટી મહેનત કરીને ચલાવે છે. અને અમારી ટીમને જાણ થતાં અહીંયા રૂબરૂ મળ્યા છીએ અને એમની મદદ કરી છે. તો બસ મિત્રો, આવા પરિવાર સુધી અમે પહોંચીએ અને દરેક પરિવારને આવી નાની મોટી મદદ કરીએ. ખાસ કરીને પોપટભાઈ ફાઉન્ડેશનનો આભાર કે આવા લોકો સુધી અમને પહોંચવામાં મદદ કરે છે. અને નૈનાબેન ઠક્કર હર મહિને નાની મોટી અમને પરિવાર માટે મદદ કરે છે, તેમનો બી ખૂબ ખૂબ આભાર. બસ મિત્રો, ફરીથી કહું છું, અમારી જે સર્વસંમત ફાઉન્ડેશનની યુટ્યુબ ચેનલ છે તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારી નવી ચેનલ શરૂઆત થઈ છે સર્વસંમત ફાઉન્ડેશન બ્લોગ, જે અમે દરેક કામગીરીનો વિડીયો આપને બતાવતા રહીશું. તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.